नमस्कार, स्वागत है आपनु कछुदय टीवी न्यूज में। हूँ छु मोना भाटिया। तो समाचारों की शुरुआत करीशु मुख्य समाचारों थी। गुजरात में ग्राम पंचायतों की चूंटणी थई जाहिर। 10,318 ग्राम पंचायतों में 27 डिसेम्बरे योजाशे चूंटणी। 10मीए उमेदवारी पत्रों भरवानी छेली तारीख। मुंद्राना कारागोगा बेराजा वच्चे सीम में लागी आग। अंतरियाड़ जंगल विस्तार में कलाकों बाद आग पर काबू। आगना बनावती अधिकारी पदाधिकारी दौड़िया घटनास्थले। कच्छ में कांग्रेस द्वारा नोटबंदी नो विरोध यथावत। एटीएम में नाणा न होवाथी उतारी आरती। एसबीआई में पूरता नाणा फाड़वा कराई रजूआत। जाणीता तत्वचिंतके भूज में आप्यु व्याख्यान। सहजानंद संस्था की कामगिरी गणावाई पुस्तक तीर्थ समान। महिला कॉलेज में युवा निधि पुस्तक नु थयु विमोचन। हरिद्वार खाते भानुशाली मंगे परिवार द्वारा कथा नु आयोजन। छठा दिवसे रुक्ष्मणी विवाह की धामधूम थी उजवणी। गोवर्धन पूजन सहित प्रसंगों नु थयु वर्णन। जेनी घणा लांबा समय थी आतुरतापूर्वक राह जोवाती हती तेवी ग्राम पंचायतनी चूंटणीनी तारीख जाहेर करवामां आवी छे। आगामी 27 डिसेम्बरे गुजरातनी ग्राम पंचायतोमां चूंटणी योजाशे। राज्यना चूंटणी आयोगे आजे विधिवत जाहेरात करता जणाव्युं हतुं के डिसेम्बर 2016 अंदाजित 10,318 उपरांतनी ग्राम पंचायतोमां सामान्य तथा मध्य सत्र पेटा चूंटणी योजाशे। आगामी 5 डिसेम्बरे चूंटणीनुं जाहेरनामुं प्रसिद्ध करवामां आवशे। आज चूंटणीनी जाहेरात थतानी साथे ज आचार संहिता लागू थई गई छे। राज्यना चूंटणी कमिश्नर वरेश सिन्हा ने जाहेरात करता जणाव्युं हतुं के उमेदवारी पत्रों भरवानी छेली तारीख 12 डिसेम्बर 2016 नक्की कराई छे। 12 डिसेम्बरे उमेदवारी पत्रों की चकासणी करवामां आवशे। 14 डिसेम्बर सुधी उमेदवारी पत्रों परत खेंची शकाशे। तो 27 डिसेम्बर 2016 ना दिवसे मतदान प्रक्रिया हाथ धराशे। जो पुनः मतदान करवानी जरूर जणाशे तो 28 डिसेम्बर 2016 ना मतदान थशे अने 29 डिसेम्बरे मतगणतरी हाथ धरवामां आवशे। राज्यनी 10,318 ग्राम पंचायत में सरपंचनी चूंटणी उपरांत अंदाजित 91,000 वोर्ड सभ्योनी चूंटणी योजाशे। जे ग्राम पंचायतोनी मुदत 31 मार्च 2017 पछी पूरी थाय छे तेवी ग्राम पंचायतों तेमज जेमनी मुदत पूरी थवामां एक वर्ष करता वधु समय छे तेमां खाली पड़ेली बैठकोनी पेटा चूंटणी योजाशे। साथोसाथ आ सेवायनी जे ग्राम पंचायतनी मुदत 31/3/17 पछी पूरी थाय छे तेवी अने जेनी मुदत पूरी थवामां एक वर्ष करता वधु समय बाकी होय तेमां प्रसंगो पात खाली पड़ेल बैठकोनी पेटा चूंटणी पण योजाशे। साथोसाथ विभाजन वाली અને મધ્યસત્ર ચૂંટણીવાળી ગ્રામ પંચાયતોની ચૂંટણી પણ યોજાશે। રાજ્ય ચૂંટણી આયોગના 13/6/11 આદેશ પ્રમાણે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવાના અધિકારો જે તે પ્રાંત અધિકારીઓને સુપ્રત કરવામાં આવેલ છે। ગ્રામ પંચાયતોની ચૂંટણીના જાહેરનામો તેઓ દ્વારા પ્રસિદ્ધ થશે। આ સાથે મુખ્ય જે બાબતો જાહેરાતની હતી તે અમે આપની સમક્ષ રજૂ કરી છે। અમે એક આપને નોટ પણ આપીએ છીએ જેમાં બધી જ વિગતો ચૂંટણીને લાગતી આવી જશે અને આપના કોઈ પ્રશ્નો હશે તો આવકાર છે। ચૂંટણીની નોટિસો જાહેરનામા પ્રસિદ્ધ કરવાની તારીખ 5/12/16। ચૂંટણી અધિકારીશ્રીઓએ ચૂંટણી નોટિસ પ્રસિદ્ધ કરવાની તારીખ 5/12/16। उम्मेदवारी पत्रों रजू करवानी छेल्ली तारीख 10/12/16। उम्मेदवारी पत्रों की चकासणी नी तारीख 12/12/16। उम्मेदवारी परत खेचवानी तारीख 14/12/16। मतदान नी तारीख तथा समय 27/12/16 8 वाग्या थी सांजना 5 वाग्या सुधी। पुनः मतदान नी तारीख जरूर जणाय तो 28/12/16। मतगणतरी नी तारीख 29/12/16। मुंद्रा तालुकाना कारागोगा अने बेराजा गाम वच्चेना जंगल विस्तार में अगम्य कारणोसर भीषण आग लागी हती। बपोरे 3-1 वाग्याना अरसा में अगम्य कारणोसर सरकारी पड़तर जमीन में आगनो बनाव बन्यो हतो। घटनानी जाण थता ज मुंद्रा तालुका पंचायतना प्रमुख रणजीत सिंह जाडेजा, जिला पंचायतना सभ्य मानबाई लालजी दनीजा, इन्चार्ज मामलतदार एस सेनमा सहितना अधिकारी पदाधिकारीओ घटनास्थले दौड़ी गया हता। आग लाग्यानी घटना बाद तात्कालिक अदाणी फायर फाइटरनी टीमने बोलावाई हती।
सरकारी पड़तर जमीन पर लागेली भीषण आग ने कलाकोनी जहमत बाद काबू में लेवाई हती। सदनसीबे आगना आ बनाव ने कारण कोई जानहानि थई न हती। आगना बनाव ने पगले आसपासना ग्रामजनों मोटी संख्या में बनाव स्थले एकत्रित थई गया हता। आग लाग्या पाछळनु स्पष्ट कारण हजु सुधी जाणी शकायु नथी। जो के मामलतदार SS सेनमाए घटना अंगे तपास हाथ धरी छे। अंजार तालुकाना वरसाणा गामे नजीवी बाबते एक ज परिवारना सभ्यो वच्चे मारक हथियारों वडे मारामारी थता सामसामे फरियाद नोंधाई छे। प्राप्त विगतो मुजब अब्दुल इलियास हिंगोरजा पोतानो छकड़ो लईने जता हता, त्यारे रायब हिंगोरजा अने सलीम आरब हिंगोरजाए मळीने छकड़ो गफलत भरी रीते केम चलावे छे तेवू कहीने मारामारी करी हती। आ मुद्दे मामलो बीचकता तेनी साथेना अन्य सागरितोए गैरकायदेसर मंडळी रचीने मारामारी करी हती। सामे प्रति फरियादमां रहेमतुल्ला जाफर हिंगोरजाए सामा पक्षेथी गैरकायदेसर मंडळी रचीने ईजाओ पहोंचाड़ी होवानी फरियाद करी हती। घटनाने पगले पोलीसे बन्ने पक्षोनी फरियादने आधारे तपास हाथ धरी छे। कांग्रेस द्वारा रविवारे पण नोटबंदी मुद्दे विरोध नोंधाववामां आव्यो हतो, जेमां जिला कांग्रेस प्रमुख नरेश महेश्वरीनी आगेवानी हेठळ जिला भाजप कार्यालय सांसद विनोद चावडानी ऑफिसे धारासभ्यो ताराचंद छेड़ा, नीमाबेन आचार्य, पंकज मेहता तेमज संसदीय सचिव वासणभाई आहिरनी ऑफिस तेमज पदाधिकारीओना घर बहार प्रदर्शन करायुं हतुं। नोटबंदी बाद लोकोने थती हालाकीमां भाजपना आगेवानो लोकोना दुखमां भागीदार थवाने बदले मौन सेवी बैठा छे, त्यारे कांग्रेसे विरोध प्रदर्शन नोंधावी भारतीय जनता पार्टी तेमज वडाप्रधान नरेन्द्र मोदी विरोधी सूत्रोच्चार कर्या हता। ભૂતકાળની અંદર જ્યારે નોટબંધી થઈ ત્યારે કેન્દ્રની કોંગ્રેસ સરકારે 2005 સુધીની કરન્સી બંધ કરી હતી, એની સામે નોટ બદલીનો જે કાર્યક્રમ આવ્યો હતો એને બદલે આ લોકોએ એક જ ઝાટકે નોટ બંધ કરી અને ગરીબો અને મધ્યમ વર્ગના લોકો ઉપર જ્યારે કમરતોડ જે બોજ આવી ગયો છે અને અફરાતફરીનો માહોલ આવી થયો છે, ત્યારે કેન્દ્રના તમામ વિરોધ પક્ષો એક થઈ અને જે બંધનું આવતીકાલે એલાન આપ્યું છે એની અંદર કોંગ્રેસ પક્ષ જુદા જુદા 4 દિવસનો કાર્યક્રમ આપ્યો છે અને આવતીકાલે બંધના એલાનની અંદર કચ્છની તમામ પ્રજાને, વેપારીઓને અને શૈક્ષણિક સંસ્થાઓને પણ અમે અપીલ આજની તારીખમાં અપીલ કરીએ છીએ। આજનો કાર્યક્રમ અમારા MP અને MLના ઘરે જઈ અને જાહેર પ્રજાને શું પીડા છે એ પીડા રજૂઆત કરવા માટે થઈ અમે જે તે MLA અને MPના ઘરે ગયા હતા। નોટબંધી બાદ આજે પણ વિપક્ષ દ્વારા વિરોધ નોંધાવવાનું યથાવત રાખવામાં આવ્યું હતું, જેમાં ભુજમાં આવેલા વિવિધ ATMમાં પૈસા ન હોવાથી આરતી ઉતારીને કોંગ્રેસે પ્રદર્શન કર્યું હતું। કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પ્રમુખ નરેશ મહેશ્વરીની આગેવાની હેઠળ ભુજના સ્ટેશન રોડ પર આવેલી વિવિધ બેંકો બહાર વિરોધ નોંધાવાયો હતો। ATMમાં રૂપિયા ન હોવાને કારણે આરતી ઉતારવામાં આવી હતી, તો કોંગી આગેવાનોએ SBI બેંકમાં જઈને કચ્છની વિવિધ બેંકોમાં નાણાંનું સર્ક્યુલેશન યોગ્ય રીતે થાય તે માટે રજૂઆત કરી હતી। ATMમાં સમયસર પૈસા ભરાય અને લોકોના આર્થિક વ્યવહારો સચવાઈ જાય તે રીતે આયોજનબદ્ધ કામગીરી કરવા કોંગ્રેસે રજૂઆત કરી હતી। કોંગ્રેસના વિરોધ પ્રદર્શનમાં નરેન્દ્ર મોદી અને ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા। નોટબંધીના કારણે પ્રજાને જે પરેશાની થઈ છે અને ખાસ કરીને ATMો બધા બંધ છે અને બેંકોમાં પણ મોટી મોટી લાઈનો છે, કાયદેસરના પોતાના નાણાં લેવા માટે પ્રજા પરેશાન છે, ત્યારે કોંગ્રેસ પક્ષનો એક મંડળ મોટી સંખ્યામાં આજે બેંકોની મુલાકાત લીધી અને બેંકોને વિનંતી કરી છે કે તાત્કાલિક વ્યવસ્થામાં સુધારો આવે, ATM શરૂ થાય અને ATMમાં પોતાના કાયદેસર નાણાં સરળતાથી મળે એના માટે કોંગ્રેસ પક્ષે બેંકોને ATMની મુલાકાત લીધી છે અને અમે જ્યાંથી નીકળ્યા છીએ એમાં જેટલી બેંકોમાં આવી છે એમાં મેક્સિમમ મેજોરિટી જેને કહી શકે એવા બૂથો ATMના બંધ છે, ત્યારે અમે આરતી ઉતારી અને ભગવાન એમને સદબુદ્ધિ આપે અને ATM વહેલો ચાલુ થાય અને લોકોને એમના પોતાના નાણાં મળે એના માટેનો અમે આ કાર્યક્રમ કર્યો છે। આપના માધ્યમથી અને પ્રજાની વચ્ચે જઈને અમે વહીવટીતંત્રને અને સરકારને અને RBIને સંકેત આપવા માગીએ છીએ કે લોકો પરેશાન છે, લોકોની પીડાને સમજી અને વહેલી તકે કચ્છમાં પૂરતા પ્રમાણમાં નોટોનો જથ્થો મળે, સરળતાથી મળે અને ATM શરૂ થાય એના માટે અમે માંગ કરી છે। તો આ તરફ રાપરના ધારાસભ્ય પંકજ મહેતાના કાર્યાલય પર તાલુકા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું। નોટબંધી બાદ વણસેલી પરિસ્થિતિ મુદ્દે સમગ્ર ગુજરાત તેમજ દેશભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યા છે, ત્યારે તેના પડઘા વાગડના રાપરમાં પણ જોવા મળ્યા હતા। રાપર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરમસિંહ વેદ, શહેર કોંગ્રેસ પ્રમુખ મિતુલ મોરબિયા, કોંગી આગેવાનો ભચુભાઈ આરેઠિયા, ભીખુભાઈ સોલંકી, સહદેવસિંહ જાડેજા, કાનાભા ગઢવી, રાજાભાઈ પટેલ, પરબત આરેઠિયા, હરિભાઈ આરેઠિયા, કાંતિલાલ ઠક્કર સહિતના કાર્યકરોએ ધારાસભ્યના કાર્યાલયનો ઘેરાવ કર્યો હતો,
પ્રદર્શન કરનાર કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. આ ભારતીય જનતા પાર્ટીએ આમ આદમીને, ખેડૂતોને, મજૂર વર્ગને જે કાળા ધનના નાણું બહાર કાઢવાની જે વાતો કરી છે, પોકળ વાતો, જે ધનપતિઓ છે એમને તો એમના નાણાં સગે વગે ક્યાંને ક્યાંય રીતે કરી નાખ્યા છે, પરંતુ આ ખેડૂતને, આ આમ જનતાને જે પોતાના 500,000 રૂપિયા પસીનાની કમાઈ ભેળી કરી અને જે 5-25,000 રૂપિયા 50,000 ભેરા કર્યા છે એના માટે લૂંટ ચલાવવા માટે એમને કાળા ધન કાળો ચોર સમજી અને આ આમ પ્રજાને ભયંકર નુકસાન કરી રહી છે ભારતીય જનતા પાર્ટી, ત્યારે અમારે ના છૂટકે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયમાં તાળાબંધીનો કાર્યક્રમ ફરમાવવો પડે છે અને આ જે આમ પ્રજા ક્યારે ભારતીય જનતા પાર્ટીને સહન નહીં કરે અને આવતા સમયમાં એને સચોટ જવાબ દેશે. અબડાસા તાલુકા પંચાયતની રામપર બેઠકની પેટા ચૂંટણી માટે 72.87% જેટલું મતદાન થયું હતું, જેમાં ભારાવાંઢ મતદાન મથકનું સૌથી વધુ 83.62% મતદાન નોંધાયું હતું, જ્યારે સૌથી નીચું મતદાન સુખપર મથકનું 43.44% મતદાન થયું હતું. રામપર અબડા બેઠક પર કોંગ્રેસના ચૂંટાયેલા ઉમેદવાર હાજી મહમદ પૈયાનું અવસાન થયું હતું, જેથી આ બેઠકની રવિવારે પેટા ચૂંટણી યોજાઈ હતી. 10 મતદાન મથકોએ વહેલી સવારથી મતદાન કરવા ઉમટેલા નાગરિકોની ભીડ ઉમટી હતી, જેમાં સવારે પ્રથમ 2 કલાકમાં 28% મતદાન થયું હતું. રામપર અબડા બેઠકના 2,089 પુરુષ મતદાતાઓમાંથી 1,552 અને 1,892 સ્ત્રી મતદાતાઓમાંથી 1,349 મહિલાઓએ મતદાન કર્યું હતું. પોલીસ દળમાં ભરતી થયેલા અને તાલીમ પૂર્ણ કરીને દીક્ષાંત મેળવેલા નવનિયુક્ત લોકરક્ષકોને ડ્રો પદ્ધતિથી વિવિધ પોલીસ મથકોએ નિમણૂક અપાઈ હતી. ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત નવા ભરતી થયેલા લોકરક્ષક કર્મચારીઓને પશ્ચિમ કચ્છ પોલીસ વડા મકરંદ ચૌહાણની પહેલથી ઓપન ડ્રો પદ્ધતિથી નિમણૂક અપાઈ હતી. સરહદી રેન્જના IGP AK જાડેજાના અધ્યક્ષસ્થાને આયોજિત દીક્ષાંત સમારોહ બાદ વિધિવત રીતે લોકરક્ષકોને નિયુક્તિ અપાતા હુકમો કરાયા હતા. પશ્ચિમ કચ્છ પોલીસ જિલ્લામાં 156 પુરુષ તેમજ 63 મહિલા લોકરક્ષકોને ડ્રો પદ્ધતિથી હુકમો અપાયા હતા, તો પૂર્વ કચ્છ જિલ્લામાં 107 લોકરક્ષકોને નિમણૂક પત્રો અપાયા હતા. આમ સરહદી કચ્છ જિલ્લામાં પૂર્વ અને પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગમાં નવા લોકરક્ષકોની નિમણૂકથી પોલીસ તંત્રની કામગીરીનું ભારણ હળવું થઈ શકશે. કચ્છમાં વિષમ હવામાનમાં ઠંડીનો પારો સતત ઉતાર ચઢાવ કરે છે. ગત સપ્તાહના અંતે મધ્ય ઉત્તર ગુજરાતનું તાપમાન કચ્છ કરતાં નીચું ગયું હતું, જોકે ફરીથી કચ્છમાં લઘુત્તમ તાપમાનનો પારો નીચે ગગડ્યો છે, ત્યારે કચ્છમાં ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. ચાલુ સપ્તાહે ફરીથી ઠંડી વધતા લોકોને ગરમ કપડાંનો સહારો લેવો પડ્યો છે. વહેલી સવાર અને સાંજે ઠંડી અનુભવાઈ રહી છે. ઠંડીનું પ્રમાણ વધવાની સાથે દૈનિક ક્રિયાઓને પણ અસર જોવા મળી છે. સવારે ઠંડીને કારણે લોકો આળસ અનુભવીને ગરમ વસ્ત્રોની હૂંફથી બહાર નીકળવાનું પસંદ કરતા નથી. કચ્છના નલિયામાં આજે લઘુત્તમ તાપમાન 11.8 ડિગ્રી નોંધાયું હતું. ભુજમાં 18 ડિગ્રી, નવા કંડલામાં 16 અને કંડલા એરપોર્ટમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ભુજમાં પધારેલા જાણીતા તત્વચિંતક ગુણવંત શાહે પોતાના વક્તવ્ય પૂર્વે સહજાનંદ ટ્રસ્ટની મુલાકાત લીધી હતી અને સહજાનંદ રૂરલ ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા રાહત દરે અપાતા પુસ્તકોની યોજનાને પુસ્તક તીર્થ ગણાવીને સંસ્થાની કામગીરીની સરાહના કરી હતી. પુસ્તકાલય પરિસંવાદ યોજીને તેમણે શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને પ્રબુદ્ધ નાગરિકો સમક્ષ પોતાની વાત મૂકી હતી. વિદ્યાર્થીઓ સાથેની ગોષ્ઠીમાં તેમણે સૂક્ષ્મ વિચારો રજૂ કરીને સાંપ્રદ પ્રવાહમાં વ્યાપ્ત દંભ વિશે છણાવટ કરી હતી, તો બિન સાંપ્રદાયિકતા વિશે ગૂઢ રહસ્યમય વાતો શ્રોતાઓ સમક્ષ રજૂ કરી હતી. ઉપરાંત ગાંધી જીવન મૂલ્યો વિશે પણ પ્રકાશ પાડીને પોતાની આગવી શૈલીમાં વક્તવ્ય આપ્યું હતું. વક્તવ્ય બાદ જાણીતા ચિંતક ગુણવંત શાહે કચ્છ ઉદય સાથે ખાસ વાતચીત કરી હતી. મિત્રો, ગુણવંતભાઈ શાહ એક નામ જ એવું છે કે એમના વિશે પછી કંઈ કહેવાનું રહેતું નથી. તેમના શબ્દો અને તેમના જે ભાષ્યો છે એ માત્ર ગુજરાત જ નહીં પણ સમગ્ર દેશમાં પ્રખ્યાત છે. આપણી સાથે છે ત્યારે આપણે એમની કચ્છ મુલાકાત વિશે થોડી વાત કરીશું. પ્રથમ એવો આજે અહીં આવ્યા છે, સહજાનંદ સંસ્થાની મુલાકાત લીધી, એક પુસ્તક તીર્થ તરીકે તેઓ તેમને ગણાવે છે, ત્યારે સૌપ્રથમ આ મુલાકાતમાં તેમને કેવું લાગ્યું, તેમના અનુભવ આપણે જાણીશું. ગુણવંતભાઈ, વાત કરી આજે આપે જે મુલાકાત લીધી છે, કેવું લાગ્યું? મારા મિત્ર ડૉક્ટર યોગેન્દ્ર પારેખે મને આ સંસ્થા વિશે બધી વાતો કરેલી અને મને એમ લાગેલું કે આવી સંસ્થાની ગુજરાતમાં છે એક આનંદની વાત છે. આખા ગુજરાતના ગામે ગામ
જે પુસ્તક પ્રેમીઓ છે એને સસ્તે ભાવે એના ઘર બેઠા પુસ્તકો પહોંચાડવા, આના જેવું પુણ્યશાળી કામ બીજું કોઈ નથી. અને વિનોદભાઈ પટેલ જે મિશનરી ભાવનાથી આ કામ કરે છે, રીતસર મિશન ચલાવતા તેમ ચલાવે છે, મિશનરી પાદરી હોય ને તેમાં મિશનરી ભાવથી વિનોદભાઈ કામ કરે છે. મને એ વિશે બધી ખબર હતી એટલે હું આજે આવવા આતુર હતો, પણ મને એમ થયું કે રવિવાર છે એટલે નહીં પત્તો લાગે, એટલામાં વિનોદભાઈનો ફોન આવ્યો. યોગેન્દ્રભાઈ તો વાત કરેલી છે, તો મને આજે આવતા એટલો આનંદ થયો છે કે મારું ભૂજ આવેલું વસૂલ થઈ ગયું એવું લાગે છે મને, કચ્છમાં આવેલું. સાહેબ, વાત કરીએ બિનસંપ્રદાયિકતા વિશે, આપ ખૂબ લખ્યું છે સેક્યુલર ઉપર, 3 જેટલા ગ્રંથો છે આપના, તો વર્તમાન જે પરિસ્થિતિ છે, વર્તમાન જે ભારતીય રાજકારણ છે, એનામાં બિનસંપ્રદાયિકતા જે છે એને આપ કઈ રીતે મૂલવો છો? બિનસંપ્રદાયિકતાનું ખરું મૂલ્ય માનવતાવાદી હોવું જોઈએ. એટલે હું તમને મારો દાખલો આપું. મેં લખ્યું છે ઘણીવાર કે બરોડામાં ઉલ્લડ થાય અને એમ ખબર પડે મને કે 10 મુસલમાનો માર્યા ગયા, તો મારી પાચન શક્તિ પર એની અસર પડે છે. તે વખતે હું એમ નથી વિચારતો કે મુસલમાનો મર્યા, હું એમ માનું છું માણસ મર્યા. તો આ ભાવના ન હોય એવા પક્ષોને હવે લોકો નહીં સ્વીકારે, એવા બૌદ્ધિકોને પણ લોકો નહીં સ્વીકારે કે તમે કેમ આમ બોલ્યા નહીં. શાહ બાનુ કેસ, સ્ત્રીઓનો ભરણ પોષણનો સવાલ હતો શાહ બાનુ, તો તે વખતે પણ બૌદ્ધિકો એકંદરે મૂકા રહ્યા, કેમ કે કોંગ્રેસના ટેકેદારો હતા. કોંગ્રેસ પણ હવે તમને કહું, આરિફ મોહમ્મદ ખાન જેવો અત્યંત પ્રામાણિક મુસલમાન, મારો સૌથી પ્રિય મુસલમાન આરિફ મોહમ્મદ ખાન, એણે પોતાનું પ્રધાનપદ ગુમાવ્યું, પોતાનું કોંગ્રેસનું સભ્યપદ ગુમાવ્યું અને રાજકારણમાં ફેંકાઈ ગયા. આજે પણ આરિફ મોહમ્મદ ખાન ક્યાં છે તેની કોઈને ખબર નથી. મારો સંબંધ છે કેમ તે કે સાચો સેક્યુલર, તો સાચા સેક્યુલર એવા આરિફ મોહમ્મદ ખાનને રાજીવ ગાંધીએ કોંગ્રેસમાંથી વિદાય કર્યા. આમાં સેક્યુલરિઝમ ક્યાં રહ્યું? તમને ખબર છે આરિફ મોહમ્મદ ખાન એટલે વિદ્વત્તાનું બીજું નામ, ઇસ્લામનો અભ્યાસ પણ એટલો ઊંડો. ભારતીય સંસ્કૃતિમાં હિન્દુઓ આગળ બોલે તો એ RSS વાળાના મોંમાં આંગળા ગલાવી દે, એટલું સરસ બોલે ભારતીય સંસ્કૃતિ વિશે, રામ વિશે, કૃષ્ણ વિશે અને પૈગંબર વિશે તો બોલે જ. એવો સરસ મુસલમાન એ આજે રાજકારણમાં ક્યાંય નથી, એ આપણી કમનસીબી છે. વાત કરીએ ગાંધીજી વિશે પણ, આપણે ખૂબ પુસ્તકો લખ્યા છે, ત્યારે ગાંધી જીવન મૂલ્યોને આજના સમયમાં કઈ રીતે જુઓ છો? ગાંધીજીના કેટલાક મૂલ્યો શાશ્વત છે, કચ્છમાંથી જ બહાર પડે છે શાશ્વત ગાંધી. કેટલાક મૂલ્યો અથવા કેટલીક વાતો, વિગતો, વાતો નહીં પણ વિગતો એવી છે કે જે આ સંદર્ભમાં ટકી ન શકે. દાખલા તરીકે રેન્ટિયો ટકી શકવાનો નથી. 50 વર્ષ પછી તમે એમ કહેશો કે રેન્ટિયો મારે જોવો છે, રેન્ટિયો મારે જોવો છે, તો એમાં ગાંધીજીનું કંઈ એમાં નેગેટિવ થતું નથી. સત્યવાસી નથી થવાનું, અહિંસાવાસી નથી થવાની, ગાંધીજીના કોઈ સિદ્ધાંતવાસી થવાનો નથી, અપરિગ્રહવાસી નથી થવાનું. પણ ખાદી નહીં ટકી હોય કદાચ. હું પોતે ખાદીનો પ્રેમી છું, ખાદી જ પહેરી છે મેં જીવન પર. મને તો નાનપણમાં જે રાખડી બાંધવામાં આવતી તે પણ કાંતેલી બાંધવામાં આવતી, એ કુટુંબનો હું સભ્ય છું. મને આજે ખાદી પ્રેમ પુષ્કળ છે, પણ 50-50 હું મારા દીકરાને કહી નહીં શકું તું ખાદી જ પહેરે. જમાનો બદલાય છે, પણ જમાનો બદલાય તેમ સત્યનું મહત્ત્વ બદલાતું નથી, અહિંસાનું મહત્ત્વ બદલાતું નથી. કેટલાક શાશ્વત મૂલ્યો છે જે ગાંધીજીએ ઉજાગર કર્યા, એ કદી પણ, એટલે શાશ્વત ગાંધી અમર છે, પણ કેટલીક અશાશ્વત વિગતો એ અમર નથી. ગ્રામોદ્યોગ એ અમર નથી, ખાદી અમર નથી. ગાંધી અમર છે, સત્ય અમર છે, અહિંસા અમર છે, અપરિગ્રહ અમર છે, સાધન શુદ્ધિ અમર છે, પણ બધું જ અમર નથી, બધું જ અશાશ્વત છે. છેલ્લી એક વાત, આપની કોલમ જે છે આટલી ફેમસ છે, લોકપ્રિય છે, એની પાછળનું આપ કારણ શું માનો છો? મેં કદાચ આ સભામાં થોડો ઉલ્લેખ કર્યો, મને એમ લાગે છે કે લોકોને એવો વિશ્વાસ બેસી ગયો છે, ખોટો યા ખરો, પણ મને જ્યાં ગામે ગામ જાઉં છું ત્યારે જે હમણાં પહેલાં સર્વોદય સેવકે પોતાનું બધું જ જીવન ખુલ્લું કર્યું મારી આગળ, ત્યારે મેં એને પૂછ્યું તમને કોઈ બીજો માણસ મળ્યો નહીં કે તમે મારી આગળ જ ખુલ્લા થયા? એનું કારણ શું? એમ મારથી પૂછાઈ ગયું એને, મારે ઘરે આવ્યા ત્યારે એની ભૂતપૂર્વ પ્રિયતમા 58 વર્ષ પછી પહેલું મળે છે, મારે ત્યાં મિલન થાય છે. ત્યારે મેં પૂછ્યું કે તમને આ બધું પોતાની ભૂતપૂર્વ પ્રિયતમાને લાવીને મારે ત્યાં ભેગા થયા, તમને બીજું કોઈ માણસ જ નહીં મળ્યું?
એવું મેં પૂછ્યું સામેથી, મારે નહીં પૂછવું જોઈએ પણ પૂછ્યું, મને ગુણભાઈ તમારા લખાણો મેં પૂરા વાંચ્યા છે, તમારા કોલમ વાંચું છું, તમારા પુસ્તકો તો ખજાનો છે, પણ મને જે ગમે છે તે શું છે ખબર છે, મારે જાણવું છે, તો એ જે તમને ગમતું હોય તે હું વધારે એનું સેવન કરું. એ મને કહે કે તમે નિર્ભયતાપૂર્વક લખો છો અને નિખાલસતાપૂર્વક લખો છો, એ બીજું કોઈ કરતું નથી. એવું કહ્યું ત્યારે મને થોડો પોરસ ચડેલો. હું સ્થિતપ્રજ્ઞ નથી કે પ્રશંસા સાચા દિલની હોય તોય મને ન સ્પર્શે એવો મહાન માણસ હું નથી. તો ગુણવંત શાહ સાથે આ ગોષ્ઠી થઈ. સહજાનંદથી હોટેલ સુધીના માર્ગ વચ્ચેની તક ઝડપી અને આપની સમક્ષ થોડી વાતો મૂકવાનો પ્રયાસ કર્યો છે. કેમેરામેન નિલેશ સાથે સુધીર ખત્રી, કચ્છ ઉદય ટીવી ન્યૂઝ, ભુજ. સત્યની શોધ સૌ કરે છે પણ સત્યને ઓળખવામાં મનુષ્ય પાછળ રહી જાય છે. ભુજ ખાતેના વ્યાખ્યાનમાં જાણીતા ચિંતક, લેખક અને પદ્મશ્રી એવા ડોક્ટર ગુણવંત શાહે સત્યને સાપેક્ષ અને પરિવર્તનશીલ ગણાવ્યું હતું. પુસ્તક વિમોચન પ્રસંગે યોજાયેલા વક્તવ્યમાં તેમણે ભુજવાસીઓને ઢંઢોવ્યા હતા. ભુજની મુક્તજીવન સ્વામીબાપા મહિલા કોલેજ ખાતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા રસનિધિ અંતાણીના પુસ્તક યુવા નિધિનું વિમોચન કરાયું હતું. સાથે જ ગુણવંત શાહના પ્રવચનનું આયોજન થયું હતું, જેમાં મહાભારત જેવું મહાકાવ્ય કદી વાસી થતું નથી આવા અનોખા વિષય પર તેમણે પોતાની વાત રજૂ કરી હતી. ગુણવંતભાઈએ મહાભારતમાંથી અનેક સત્યો તારવ્યા હતા. મહાભારતના પ્રસંગોને સાંપ્રત પ્રવાહો સાથે વણી લઈને તેમણે પોતાની આગવી અદાથી વક્તવ્ય આપ્યું હતું. મહાભારતમાં જે કાંઈ છે તે અન્ય ક્યાંય નથી અને જે કાંઈ અન્યત્ર નથી તેવું તમામ મહાભારતમાં છે તેવું તેમણે જણાવ્યું હતું અને દરેક પાત્રો તેમજ પ્રસંગો વર્ણવીને પોતાની વાત ભુજવાસીઓના ઘડે ઉતારી હતી. મારું એક નવું પુસ્તક બહાર પડ્યું છે, કૃષ્ણ લીલા મધુર મધુર, એ ભાગવત પર આધારિત છે. એમાં કૃષ્ણના જે લીલા છે, ગોપી ગીત, વેણુ ગીત, જયદેવનું પ્રદાન પ્લસ સુદામા ચરિત્ર બધું જ આપ્યું છે. ગદ્યમાંથી ગદ્યમાં યુદ્ધના વખતે યુદ્ધના ચેપ્ટરો જે લખાયા તેમાં શાંતિની જ વાત છે મારી. યસ, કમ્પ્લીટલી. દાખલા તરીકે ટોલ્સ્ટોયની મહાન નવલ જે વાંચવામાં મુશ્કેલી પડે એટલી મોટી, તે નવલકથામાંથી આ ઉતારો ફૂટનોટમાં છે. એ તે દોસ્તોવ્સ્કીની ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ, તો તેમાંથી પણ ફૂટનોટ છે. આવું કરીશું. પ્રત્યેક યુવાનના હાથમાં એક નાનકડા મોબાઈલ કે ટેબ્લેટ દ્વારા એને વિશ્વ સ્તરનું જ્ઞાન અને માહિતી મળી જાય છે. પ્રશ્ન માત્ર એટલો જ છે કે સતર્કતાથી અવિરતપણે એને પોતાના જીવન વર્તનમાં વણી લેવાની જરૂર છે અને યુવાનોને જો પ્રેરિત જ કરવાના હોય તો એટલામાં જ પ્રેરિત કરવાના છે. આજથી બે દાયકા દોઢ દાયકા પહેલાં આપણે રાષ્ટ્રીય કક્ષાએ સ્પોર્ટ્સમાં કે આમાં કે તેમાં જનારાઓની સંખ્યા બહુ ઓછી હતી, પણ આજે દરેક જગ્યાએ જોઈએ તો આપણા કચ્છના યુવક યુવતીઓ મોટે ભાગે ઘણી બધી જગ્યાએ જાય છે. અને આ માધ્યમથી મારે એટલું કહેવું છે કે આપણું જે માધ્યમ છે એ માધ્યમ પણ હકારાત્મક અભિગમ કેળવી અને યુવાનો જે નાની નાની સિદ્ધિ મેળવે છે એ સિદ્ધિને પણ એમાં સ્થાન આપી અને પ્રોત્સાહિત કરે છે, તો એના માટે પણ સમગ્ર માધ્યમને હું અભિનંદન આપીશ. એનસીસી ડે નિમિત્તે વન ગુજરાત કંપની દ્વારા કચ્છના વિવિધ તાલુકાઓમાં ઉજવણી કરાઈ હતી. એનસીસીના છાત્રોએ રેલી યોજવા ઉપરાંત સફાઈ ઝુંબેશ અંતર્ગત જાગૃતિ ફેલાવવા શેરી નાટકો રજૂ કર્યા હતા. એનસીસી વન ગુજરાત કંપનીના કર્નલ સુનિલ શર્માના નેતૃત્વ હેઠળ ભુજ, ગાંધીધામ, કંડલા અને માંડવીમાં સ્વચ્છતાનો સંદેશ ફેલાવાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત મિશનને ગતિ આપવા માટે એનસીસીના છાત્રો દ્વારા શેરી નાટક ભજવાયા હતા. જિલ્લા મથક ભુજમાં જુબેલી ગ્રાઉન્ડ, એસટી બસ સ્ટેશન, હમીરસર કાંઠે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ પાસે એનસીસી કેડેટ્સ દ્વારા નાટકની ભજવણી કરીને સ્વચ્છતાનો સંદેશ વહેતો કરાયો હતો. આ ઉજવણીમાં જુદી જુદી શાળાના એનસીસી ઓફિસર તેમજ એનસીસીના કેડેટ્સ અને ઓફિસના સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ તથા પરશુરામ સેના કચ્છ આયોજિત પરશુરામ રથયાત્રાના સમાપન નિમિત્તે ભુજ મધ્યે પરશુરામ રથયાત્રા નીકળી હતી તેમજ બ્રહ્મ ચોર્યાસી સંમેલનનું આયોજન થયું હતું. કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના નેતૃત્વમાં આયોજિત કચ્છ વ્યાપી બ્રહ્મ જાગૃતિ સંગઠન અને પરશુરામ રથયાત્રાનો 23 નવેમ્બરે તીર્થરાજ નારાયણ સરોવર ખાતેથી પ્રારંભ થયો હતો.
જે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ફર્યા બાદ ભુજ મધ્યે પહોંચતા શહેરના વિવિધ માર્ગો પરથી પરશુરામ રથયાત્રા પસાર થઈ હતી, જે જુબેલી ગ્રાઉન્ડ પાસે પહોંચતા કચ્છના પ્રભારી મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી સહિતના મહાનુભાવો આ રથયાત્રામાં જોડાયા હતા. જુબેલી સર્કલથી મિર્જાપર રોડ સ્થિત પ્રાઇમ કોમર્શિયલ ગ્રાઉન્ડ સુધી યાત્રા નીકળી હતી. ગ્રાઉન્ડમાં પહોંચેલી યાત્રા બ્રહ્મચોર્યાસી સંમેલનમાં પરિવર્તિત થઈ હતી. કચ્છના પ્રભારી રાજેન્દ્ર ત્રિવેદીએ પરશુરામ યાત્રા તેમજ બ્રહ્મચોર્યાસી સંમેલનના આયોજન બદલ કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ તથા પરશુરામ સેના કચ્છને અભિનંદન પાઠવ્યા હતા, તેમજ બ્રહ્મ સમાજની એકતાને બિરદાવી સંગઠનને વધુ મજબૂત બનાવવા હાકલ કરી હતી. આ પ્રસંગે ભાડા ચેરમેન કિરીટ સોમપુરા, જયપ્રકાશ ગોર, અજય જોશી, સંજય ત્રિપાઠી, નિર્મલ અબોટી, મનોજ જોશી, સચિન જોશી, ગૌતમ જોશી, કેતનસિંહ ગોર સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ અને પરશુરામ સેનાના સંયુક્ત ઉપક્રમે પરશુરામ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 23/11/2016 નારાયણ સરોવર ખાતે પૂજ્ય આનંદલાલજી મહારાજના આશીર્વાદ સાથે આ રથયાત્રાને એમના આશીષ સાથે શરૂ કરવામાં આવી હતી. જે રથયાત્રા નારાયણ સરોવરથી થઈ અને વર્માનગર, એકતાનગર, સોનલનગર થઈ અને દયાપર, દયાપરથી માતાના મઢ, ત્યાંથી નલિયા, કોઠારા, મોથાળા થઈ અને નખત્રાણા ખાતે વિરામ પામી, જ્યાં જે હેતુસર એક આ રથયાત્રાનું આયોજન કરવું હતું કે બ્રાહ્મણોના સંગઠન થાય, એક શક્તિ વધે, એકતા વધે. જો બ્રાહ્મણો સંગઠિત હશે તો સમાજ સંગઠિત હશે, ને સમાજ સંગઠિત હશે તો રાજ્ય સંગઠિત હશે, ને રાજ્ય સંગઠિત હશે તો રાષ્ટ્ર મજબૂત બનશે, એવી એક શુભ આશય સાથે આ રથયાત્રાનું આયોજન કર્યું હતું. 24 તારીખે અમે નખત્રાણાથી માંડવી, માંડવીથી બાગ મસ્કા ગુંદિયાળી થઈ અને બિદડા દેસલ પર થઈ મુંદ્રા ગયા, જ્યાં મુંદ્રામાં પણ વિશાળ સંખ્યામાં બ્રહ્મબંધુઓ ઉપસ્થિત રહી અને આ રથયાત્રાનું સ્વાગત કર્યું છે. ત્યાંથી અંજાર ગાંધીધામ, આદિપુર ગાંધીધામ પણ આ રથયાત્રા ફરી હતી. 25 તારીખે ગાંધીધામથી ભચાઉ, સામખિયાળી, સામખિયાળીથી માખેલ, માખેલથી ખાંડેક થઈ રાપર પહોંચી અને મા રવિચીના ચરણોમાં આ અલ્પવિરામ પામી. આજે 27 તારીખે ભુજમાં બ્રહ્મચોર્યાસીનું આયોજન કર્યું છે. હાલ નોટબંધીના કારણે કિસાનો કફોડી હાલતમાં મુકાયા છે, ત્યારે છેલ્લા 6 માસથી મુંદ્રા તાલુકાના વાંકી ગામના વાંકી જૈન મિત્ર મંડળે અબોલા જીવો માટે નવતર પહેલ હાથ ધરી છે. મુંદ્રા તાલુકાના વાંકી કારાગોગા માર્ગે વાંકી જૈન મિત્ર મંડળ દ્વારા 250 એકરમાં તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા 350 એકરમાં જુવારના વાવેતરનું આયોજન હાથ ધરાયું છે. વાંકી જૈન મિત્ર મંડળના બાબુભાઈ શાહે જણાવ્યું હતું કે વાંકી કારાગોગા માર્ગે લોડાતરવાડી વિસ્તાર, ભરૂડિયા પીરવાડી વિસ્તારમાં 250 એકરમાં જુવારનું વાવેતર થઈ ગયું છે અને હાલ 2 માસથી જુવારની લણણીનું કામ ધમધોકાર ચાલી રહ્યું છે અને દરરોજ 125 જેટલા શ્રમજીવી પરિવારો રોજીરોટી મેળવી રહ્યા છે, તેમજ બંદૂકધારી 7 સિક્યોરિટી ગાર્ડ અને દિવસના 6 ઘોડેસવાર આ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ કરી રહ્યા છે. આ પ્રસંગે બાબુભાઈએ જણાવ્યું હતું કે વાંકી ગામના 1800 પશુધન માટે 10,000 મણ જુવારનો ચારો અને 1200 મણ જુવારના દાણા 3 વર્ષ સુધી ચાલશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અહીં 38 વર્ષ બાદ જૂનો બોર બનાવતા તેમાંથી મીઠું પાણી નીકળતા જુવાર માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે. કચ્છ ગુજરાતના ખેડૂતો આવી નવતર પહેલ હાથ ધરે તેવી અપીલ કરાઈ હતી. આ સેવાકીય યજ્ઞમાં વાંકી જૈન મિત્ર મંડળના બાબુભાઈ ભવાનજી છેડા, લવજી ગાલા, શિવુભા જાડેજા, પરવેજ ખોજા, કિરણ પટેલ, રાઘુભાઈ આહિર, માંડળ વાલેરા, ગાંગજી આહિર તેમજ વાંકીના ગ્રામજનોએ સહયોગ આપ્યો હતો. ગુજરાતવાસીઓને સંદેશ એક જ આપશું કે દરેક ગામમાં આ ટાઈપનું વાવેતર ચાલુ કરે તો કચ્છમાંથી ઘાસચરો બહાર જાય. અત્યારે ઘાસચરો બહારથી મંગાવવો પડે છે, તો આ પ્રમાણે દરેક ગામમાં આ પ્રવૃત્તિ ચાલુ કરે તો કચ્છમાંથી ઘાસચરો બહાર જાય. બાકીનો સ્ટોક જરૂરતવાળાને અમે વેચાણ કરી નાખશું, કારણ અમને બી ખર્ચો લાગેલ છે 20-1 લાખ રૂપિયા જેટલો, તો એ ખર્ચો એમાંથી બહાર કરી નાખશું. આ વર્ષે તો શું છે કે અમારી કલ્પનાથી પણ આગળ કામ થઈ ગયું છે, કેમ કે તમે જ્યાં જુઓ છો ત્યાં જાણે સોનાનો પાક ઉગેલો છે. ખરેખર જમીન માતાએ સોનું ઉગાડ્યું છે એવું દેખાવામાં આવે છે અને આમાં બધા લોકોએ જે મહેનત કરી રહ્યા છે અને એનો આ નતીજો છે. એટલો જ અનાજ ઉત્પન્ન થશે, એટલો જ ઘાસચારો ઉત્પન્ન થશે અને આનો ફાયદો છે દરેકે દરેક ગામને, ગામવાસીઓને થશે.
बाकी धनों पशुधन बधु मिली लगभग 1800 है अने आ बधा पशुधन ने चालसे अने आमा कोईपण कमी आवा देशे नहीं अने दर वर्षे आज कार्यक्रम आगळ वधतो जशे अने एमांथी विकासना कामों पण आज ફંડમાંથી થતા રહેશે. હાલનો સ્ટોક વાંકીના પશુધન માટે કેટલો છે, કેટલા વર્ષ સુધી આ સ્ટોક ચાલશે? આ તો અમે લોકો 3 વર્ષનું સ્ટોક રાખશું. વધારાનું જે છે એને સેલ કરશું, કેમ કે આગળ પણ આપણે કામ કરવાનું છે. અત્યારે ત્યાં ધાર્યા કરતાં વધારે સ્ટોક છે. 8-10 હજાર મણનો કડબનું ઉત્પાદન થશે અને બહુ સારો જ પ્રોજેક્ટ થયો છે. બાપભાઈ, લવજીભાઈ, કિરણભાઈ બધા સારી જહેમત ઉઠાવીને આ પ્રોજેક્ટ બનાવ્યો છે અને ગાયોને 3-4 વર્ષ હાલશે એટલો ચરો બધો ઉત્પાદન થશે. હરિદ્વારમાં કચ્છીલાલ રામેશ્વર આશ્રમ ખાતે ભાનુશાલી મંગે પરિવાર તેમજ કચ્છ ઉદય પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસાસ્નેહી આચાર્ય નવલશંકર મહારાજ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. રવિવારે 5મા દિવસની કથામાં વક્તાશ્રીએ ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓ પોતાની આગવી સંગીતમય શૈલીમાં વર્ણવી હતી. તો આજે 6ઠા દિવસે આગળ વધેલી કથામાં વક્તાશ્રીએ કળિયુગમાં લોભ, દંભ અને પાપ વધી રહ્યા છે, સામે સદગ્રંથો લુપ્ત થઈ રહ્યા છે, માનવ સમાજ જુદા જુદા પંથ અને સંપ્રદાયોમાં વહેંચાઈ રહ્યો છે, ત્યારે સનાતન ધર્મની રક્ષા માટે જાગૃત થવાની સૂચક ટકોર વક્તા નવલશંકર મહારાજે કરી હતી. 6ઠા દિવસે કથાના પ્રથમ સત્રમાં ગોવર્ધન પૂજન, જ્યારે બપોર બાદના બીજા સત્રમાં રૂક્ષ્મણી વિવાહના પ્રસંગની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બાળપણના 5 વર્ષ સુધી ગોકુળમાં રહ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવન પધારે છે. વૃંદાવનની પાવનધરા પર ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી મનમોહક લીલાઓનું સંગીતમય શૈલીમાં ભાવભાવી વર્ણન કથાકારે કર્યું હતું. તો બકાસુર અને અકાસુરનું વધ ઉપરાંત નાગદમનના પ્રસંગોની કથા ચાલી હતી. કથા દરમિયાન વિવિધ પ્રસંગે વર્ણવીને નરસિંહ મહેતા ઉપરાંત સંસ્કૃત અને કચ્છી સાહિત્યમાં કૃષ્ણ પ્રીતિના રચાયેલા પદોની સંગીતમય રજૂઆતથી વક્તાએ ભાવિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ગોવાળિયા બાલકૃષ્ણ લીલાઓ વર્ણવતા વક્તાએ ગૌમાતાની સેવા માટે સ્વયં પરમાત્મા જ્યારે ધરતી પર અવતાર લે છે ત્યારે સૌ લોકોને ગૌરક્ષા માટે આગળ આવવા અનુરોધ કર્યો હતો. ગોવર્ધન પર્વત ટચડી આંગળી પર ધારણ કરીને ભગવાન શ્રી કૃષ્ણએ ગાયો અને ગોવાળિયાનું રક્ષણ કર્યું હતું. ત્યારે ગોવર્ધન પૂજનના પ્રસંગ વખતે કથા મંડપ ગોવર્ધનનાથના જય જયકારથી ગુંજી ઉઠ્યો હતો. સોમવારે બપોરના સત્રમાં રૂક્ષ્મણી વિવાહના પ્રસંગની કથા આગળ ચાલી હતી. રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ યજમાન ભાનુશાલી મંગે પરિવારના ઉપક્રમે ધામધૂમ સાથે ઉજવવામાં આવ્યો હતો. કથા શ્રવણાર્થે કચ્છ, ગુજરાત ઉપરાંત દેશભરમાંથી ઉમટેલા ભાવિકો, સ્નેહી સ્વજનોએ જાનૈયા બનીને ભગવાનના લગ્નમાં જોડાયા હતા અને રૂક્ષ્મણી વિવાહ ઉત્સવની ભક્તિભેર ઉજવણી કરી હતી. કથા દરમિયાન ઉજ્જૈન નગર નિગમના અધ્યક્ષ સોનુ ગેહલોત દ્વારા કથાના વક્તા પૂજ્ય નવલશંકર મહારાજ ઉપરાંત મુખ્ય યજમાન પરિવારના ગંગારામભાઈ ભાનુશાલી, જવાહરભાઈ ભાનુશાલી, પ્રકાશભાઈ ભાનુશાલી અને મનોજભાઈ ભાનુશાલીને સાફા પહેરાવીને બહુમાન કરવામાં આવ્યું હતું. તો અબડાસાના પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાલી, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ મેઘજી શાહ, હિમંતભાઈ દામા, હેમલભાઈ માણેક, ગોવિંદભાઈ ભાનુશાલી, દેવકરણભાઈ આહિર, શિવાભાઈ નંદા, દામજીભાઈ ચાળ, હાજી જુમાભાઈ રાયમા તેમજ નાનજીભાઈ નંદા સહિતના અગ્રણીઓએ કથા શ્રવણનો લાભ લીધો હતો. યજમાન ભાનુશાલી મંગે પરિવારે સૌ આમંત્રિતોને ભાવભેર આવકાર આપ્યો હતો.
તો આ હતા આજના કચ્છ ઉદય ટીવી ન્યૂઝ. ફરીથી મળીશું આવતીકાલે. ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.